હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે ખૂબ જ જોરદાર રેસીપી બનાવવાના છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં હું આજે તમને શીખડાવીશ કે મટર પનીરનું શાક કેવી રીતે બનાવવું અને સાથે હશે પડવાળી કૂણી માખણ રોટલી. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, હંમેશાની માફક સૌપ્રથમ આપણે તમને ખબર જ છે પનીર હંમેશા આપણે ઘરે જ બનાવી છે. તો હું તાજું દૂધ લઈ અને એમાંથી પનીર બનાવવાની રીત તમને બતાવીશ. તો સૌપ્રથમ આપણે આપણી વાડીએ જઈને હંમેશાની માફક હું ચૂલો પ્રગટાવીશ અને આપણી રસોઈની શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે મિત્રો દૂધને ગરમ કરવાનું રહેશે. એ દૂધને ગરમ કરીશું અને તે પછી એમાંથી આપણે પનીર બનાવીશું લીંબુ નાખીને. દૂધ જ્યારે મિત્રો પાકવા આવે, થોડું 3 વાર ઉફાણ આવી જાય અંદાજે, તે પછી આપણે એમાં લીંબુ નાખીશું જેથી કરીને એ ફાટી જાય અને એમાંથી સારું એવું પનીર બનાવી શકીએ. તો તમે જોઈ શકો છો મારા દૂધના 3 ઉફાણા આવી ગયા છે. તો હવે હું એને લીંબુ નાખીને આવી રીતે ફાડી નાખીશ અને લીંબુ નાખ્યા બાદ આપણે એને થોડી વાર માટે પાકવા દેશું જેથી કરીને એ છે સારું એવું પનીર બની જાય અને એને આપણે આવી રીતે કપડાની મદદથી નિતારી લેશું. અને પાણી છે એ તમામ આપણે પાણી દૂર કરી નાખશું. જો તમારે પનીરને લાંબા સમય સુધી ટકાવવું હોય તો તમે એમાં મીઠું પણ ઉમેરી શકો છો. અને હું થોડું ઠંડુ પાણી નાખીને એને હવે કુકિંગ થતું અટકાવી દઈશ અને એવી રીતે પોટલી બાંધીને રાખી દઈશ. તો મિત્રો, હવે આપણે છે આપણા તાજા વટાણા લઈ લઈશું. આ શાક છે એ મટર પનીરનું શાક છે, જે ધાબામાં અને રેસ્ટોરન્ટમાં મળે છે એ સ્ટાઇલનું. તો સૌપ્રથમ હું તાજા વટાણા લઈશ અને એને આપણે આપણા શાકમાં ભરપૂર ઉપયોગ કરીશું. અને આનો જે ટેસ્ટ હોય છે મિત્રો, અદ્ભુત અકલ્પનીય ટેસ્ટ હોય છે. વાડીએ જે તાજું પનીરનું શાક બને છે તાજા વટાણામાંથી, તે તમે રેસ્ટોરન્ટ અને ઘરે ખાવ છો એના કરતાં ક્યાંય અલગ હોય છે. સૌપ્રથમ હું આપણા વટાણા છે ને ધોઈ નાખીશ. વટાણાને આવી રીતે આપણે ધોઈ લીધા બાદ આપણે ગ્રેવી માટે હું થોડા તાજા ટમેટાં લઈશ. તમે જોઈ શકો છો આ ટમેટાં છે એ રસથી ભરપૂર હોય છે અને આની ખૂબ જ જોરદાર ગ્રેવી બને છે. જો તમારી ઘરે નોર્મલ ટમેટાં હોય તો તમે એ બી લઈ શકો છો, અથવા તો દેશી ટમેટાં એ પણ તમે લઈ શકો છો. તમારી પસંદ ઉપર હોય છે. આનાથી થોડી શાકમાં ખટાશ આવશે પણ ઓવરઓલ ટેસ્ટ ખૂબ જ જોરદાર આવશે. ટમેટાને પણ હું એવી જ રીતે ધોઈ લઈશ. સૌપ્રથમ મિત્રો હું વટાણા છે એને ફોલી લઈશ. આવી રીતે બધા જ દાણા છે એ કાઢી લઈશ. ત્યારબાદ આપણે ડુંગળી પણ ફોલી લઈશું અને ડુંગળીને પણ હું સમારી લઈશ. આપણે ડુંગળીને બહુ ઝીણી નહીં સમારીએ, અહીંયા આવી રીતે સ્લાઇસ કરીશું. અને ગ્રેવી બનાવવાની આ રીત છે એ ખૂબ જ જોરદાર છે. જો તમારે હોટલ જેવો ટેસ્ટ જોતો હોય તો આ રીતે ગ્રેવી બનાવજો, તમને ખૂબ જ મજા આવશે. આપણે ડુંગળી અને ટમેટાં તૈયાર છે. હવે આપણે શાકને થોડી તીખાશ આપવા માટે હું થોડી મરચી છે એ પણ સિલેક્ટ કરી લઈશ. આ મરચી છે એ થોડી તીખી છે, સાવ મોડી મરચી નથી, જેથી આપણા શાકમાં ભરપૂર ટેસ્ટ આવે. પંજાબી શાકમાં લસણનું ખૂબ જ મહત્ત્વ હોય છે, તો આપણે લસણને પણ સમારી લઈશું. સાથે થોડું આદું પણ. મરચીને પણ હું થોડી સમારી લઈશ, આપણે ઝીણી નહીં સમારીએ. હું હવે થોડું તેલ ગરમ કરીશ, એમાં થોડું લસણ, આપણી લીલી મરચી, અને જ્યારે એ થોડું પાકી જાય ત્યારે આપણે એમાં ડુંગળી નાખીશું. સારી રીતે આને મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે એમાં થોડી હળદર, મીઠું અને ચટણી નાખીને ફરી પાછું પકાવીશું. મિત્રો, મારું જે મસાલિયું છે એની લિંક હું નીચે આપી દઈશ. એ તમારે લેવું હોય તો એ પણ તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો. જોઈ શકો છો આવી રીતે ડુંગળી છે એ 70થી 80% પાકી જાય ત્યારે આપણે એને આવી રીતે ગ્રેવી બનાવી લઈશું. હવે મિત્રો, આપણી જે કૂણી માખણ પડવાળી રોટલી બનાવવાના છે એના માટે હું ઘઉંના લોટમાં થોડું મીઠું અને તેલ નાખીને રેગ્યુલર જે આપણે લોટ બાંધી છીએ એવો લોટ બાંધી લેશું. તમે જોઈ શકો છો આપણું ઘરનું તાજું બનાવેલું પનીર, એકદમ કૂણું માખણ જેવું પોચું પનીર તૈયાર છે. હવે હું થોડું તેલ ગરમ કરીશ અને સૌપ્રથમ મિત્રો આપણું પનીર છે, પનીરના ટુકડા એ અને નાખીશ અને સાથે આપણા વટાણા. હવે થોડી વાર માટે આપણે એને સાતળીશું જેથી આનો ખૂબ જ જોરદાર ટેસ્ટ આવશે. થોડું બ્રાઉન થઈ જાય તે પછી આપણે એને કાઢી લીધા બાદ સેમ જ તેલમાં હું આપણી ગ્રેવી નાખી દઈશ. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું ફરી, અને થોડું લાલ મરચું, થોડો કિચન કિંગ મસાલો, એની પણ લિંક હું નીચે આપી દઈશ.
અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખી અને આપણે એને સારી રીતે પાકવા દઈશું. જ્યારે આપણી ગ્રેવી થોડી પાકી જાય મિત્રો, ત્યારે આપણે એમાં આપણા વટાણા અને પનીર છે, જેને આપણે તેલમાં થોડી વાર માટે સાંકળ્યા હતા, એને પણ હું નાખી દઈશ. તમે જોઈ શકો છો કેવું જોરદાર આપણું શાક દેખાઈ રહ્યું છે મિત્રો. તો તૈયાર છે આપણું સ્વાદથી ભરપૂર મટર પનીરનું શાક. અને હવે છે હું આપણી રોટલી તરફ વળીશ. કુણી માખણ પડ જેવી રોટલી છે, આની સાથે બનાવીશું, જે ખાવામાં ખૂબ જ મજેદાર છે. આની સાથે ખાસ કરીને જો તમારે પરોઠા અને એવી વસ્તુ ન ખાવી હોય અને મેંદાનો લોટ ન ખાવો હોય તો મારા મત મુજબ આ ઓપ્શન છે ખૂબ જ જોરદાર છે. તમે જોઈ શકો છો હું રોટલીને તન વળી વારી દઈશ, એટલે કે 4 પડ પડી જશે. વચમાં તેલ અને લોટ લગાડી અને પછી પરાઠાની જેમ જ આપણે એને વણી લઈશું અને શેકીશું, જેથી એ કુણી માખણ જેવી બનશે. તો આપણી રોટલી બી તૈયાર થઈ ગઈ છે. હવે હંમેશા આપણે ખબર જ છે કે ડુંગળી ટમેટાનું સલાડ સાથે ખૂબ જ જરૂરી છે. તો હું ડુંગળી અને ટમેટાં પણ આવી રીતે કાપી લઈશ અને આપણે આપણી થાળીને સજાવવાની તૈયારી કરીશું. તો સૌપ્રથમ મિત્રો આપણું ડીશનો જે હીરો છે મટર પનીરનું શાક એ રાખીશ. સાઈડમાં આપણી પડવાળી કુણી માખણ રોટલી અને ડુંગળી ટમેટાનું કાચું. હું આશા કરું છું કે તમને આ રેસીપી પસંદ આવી હશે. પ્લીઝ આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો આ વિડીયો પર તમારા અભિપ્રાયો, અને એ પણ જણાવો કે તમને રેસીપી કેવી લાગી. અમારા જે કૂતરાઓ છે, ગલુડિયાઓ છે, એને પણ આજે પનીરનું જે પાણી વધ્યું હતું એ મળી ગયું છે અને હવે હું પણ જમી લઈશ એની સાથે જ. તો ચાલો મિત્રો, હવે હું મારા રસોઈનો આનંદ માણું છું. આ વિડીયોને શેર કરતા રહેજો, વધુને વધુ લોકો સુધી પહોંચાડતા રહેજો. આવજો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો ઓલ ઇન્ડિયા રેસીપી ગુજરાતી. આવજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. ફરી મળીશું. આવજો. બાય બાય.